ભાઈ અમારે કેટરિંગ નો ઓર્ડર હતો બારેજા પ્રાથમિક સ્કૂલમાં બાળકોને જમાડવાના હતા. આ ભોજનના દાતા શ્રી દશરથભાઈ એસ દેસાઈ, ગામ મોરૈયા. તો આજના મેનુમાં છે દૂધપાક, પૂરી, પાપડ, નાયલોન ખમણ, દેશી ચણાનું શાક, બટાકાનું શાક, રાઈસ અને ગુજરાતી દાળ. આજે તો બાળકોના મોં ઉપર સ્માઈલ જોઈને જ આનંદ આવી ગયો. આમ તો ભાઈ પરંપરા પ્રમાણે બટુક ભોજન માત્ર ભોજન નહીં પણ સેવાભાવનો ઉત્સવ છે. બાળકોના મોં ઉપરની ખુશી એ જ અમારી સાચી કમાણી છે. સ્કૂલના સાહેબ અને બહેનોએ પણ ખૂબ સાથ આપ્યો અને ભાઈ સાચી સેવા જ એ જ સાચું પુણ્ય છે. તો વિડીયો પસંદ આવે તો બાળકો માટે એક લાઈક કરી દેજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો હો. મારું સાહેબ બોલે કેટરસ, ખવડાવો ખવડાવો ખવડાવો.